Sí.
હોય, ખારેક હોય, બરોબર? પણ આપણે અત્યારે આટલા નામ લખીએ છીએ. આ બધા નામો તમે વાંચતા શીખી જાજો. ચાલો પહેલા ફળના નામ તમારી રટનોટમાં લખાઈ જાય, પછી આપણે ફૂલના, રંગના, શાકભાજીના નામ લખવાના છે. ચાલો બાળ મિત્રો, ફળના નામ લખાઈ ગયા હશે. હવે આપણે લખીશું ફૂલના નામ. આ હતા ફળ. હવે આપણે લખીશું ફૂલ. ફૂલમાં પહેલા આપણે લખશું કમળ. પછી લખશું જાસૂદ. સનિકાનું જા, સની દીકરું દ. જાસૂદ વાંચતા જાજો, બોલતા જાજો અને લખતા જાજો. ચાલો પછી આપણે લખશું મોગરો. પછી લખીએ છીએ સૂર્યમુખી.
એના પછી આપણે કરશું રંગોના નામ. પણ તેની પહેલા ફળ અને ફૂલના નામ પૂર્ણ કરી લો. ચાલો હવે આપણે લખીએ છીએ રંગના નામો. એવો રંગ આપણે લખીશું લાલ. પછી લીલો રમે દીધાયેલી અને રમે કાનો માત્ર લો લીલો. આ બધા નામો તમારે વાંચતા જવાનું છે અને પછી જ લખવાના છે. પછી આવશે કને એક માત્ર કેસરી. પછી આવશે ગુલાબી. ગને રસવા વાળું ગુ ગને કાનો લા બને દીર્ઘાયબી ગુલાબી. પછી આવશે કાળો. ગને કાનો કા ગને કાનો માત્ર રો કાળો. પછી વાદળી. છેલ્લો રંગ લખીએ છીએ જાંભલી. જમે કાનો જા માટે લીધું વિચારી જાંભલી. ચાલો શાકભાજીમાં પહેલા આપણે લખીએ છીએ બટેટા. પછી લખીએ ટમેટા. પછી લખીશું ગોધી. પછી લખીએ ગાજર. Thank you.
ચલો ફળ ફૂલ ધામ શાકભાજીના નામ બોલીને લખો, પછી જ હું તમને આનું હોમવર્ક આપીશ. અત્યારે રફ નોટમાં કમ્પ્લીટ થવા જોઈએ, પછી આપણે ફેર નોટમાં હોમવર્કમાં લખવાના છે. જો બાળકો આ બધા નામો વાંચી વાંચીને લખજો.